હેલો ફ્રેન્ડ્સ, નૈનાસ કિચનમાં તમારું સ્વાગત છે। ચાલો બનાવીએ આજની નવી રેસીપી। આજે આપણે બનાવીશું ટેસ્ટી, ચટાકેદાર અને જોતા જ મોંમાં પાણી આવે તેવી દહીંપૂરીની રેસીપી। એકદમ લારી પર મળે તેવી જ અહીં આપણે દહીંપૂરી તૈયાર કરીશું। તેના માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે તે અહીં આપણે જોઈ લઈશું। દહીંપૂરી બનાવવા માટે મેં અહીં 3 નંગ જેટલા બાફીને બટેટા લીધેલા છે, સાથે જ બાફીને ચણા લીધેલા છે, ઝીણી સેવ લીધેલી છે, કટ કરીને ડુંગળી લીધેલી છે, એકદમ મોડું ગળ્યું દહીં લીધેલું છે અને સાથે જ થોડું અહીં આપણે ચવાણું લીધેલું છે। દહીંપૂરીને ચટાકેદાર બનાવવા માટે મેં અહીં 3 પ્રકારની ચટણી લીધેલી છે। તેમાં મેં ધાણા ફુદીનાની ગ્રીન ચટણી લીધેલી છે, ખજૂર આંબલીની મીઠી ચટણી અને લસણની તીખી ચટણી લીધેલી છે। આ ચટણી કેવી રીતે તૈયાર કરવી તેની રેસીપી ચેનલ પર છે, તે તમે જોઈ શકો છો। સૌથી પહેલાં અહીં આપણે દહીંપૂરીનો મસાલો બનાવીશું। તેના માટે એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે બાફીને રાખેલા બટેટા એડ કરશું, સાથે જ તેમાં ચણા એડ કરીશું। સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું, હાફ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડો અહીં આપણે ચાટ મસાલો એડ કરીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં આપણો દહીંપૂરીનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે। હવે આપણે દહીંપૂરીની પ્લેટ તૈયાર કરીશું। દહીંપૂરી બનાવવા માટે મેં અહીં પૂરીને તોડી લીધેલી છે। સૌથી પહેલાં તેમાં આપણે મસાલો એડ કરીશું। આ રીતે બધી પૂરી ભરી લઈશું। સૌથી પહેલા અહીં આપણે ગ્રીન ચટણી એડ કરીશું, ત્યાર પછી લસણની ચટણી એડ કરીશું। તમને જે પ્રમાણે સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમે ચટણી વધારે કે ઓછી લઈ શકો છો। આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી ચાટની રેસીપી આપેલી છે, તે તમે ચેનલ પરથી જોઈ શકો છો। ત્યાર પછી મીઠી ચટણી એડ કરીશું, ત્યાર પછી તેમાં ચવાણું એડ કરીશું, ડુંગળી એડ કરીશું, થોડો ચાટ મસાલો એડ કરીશું, ગળ્યું દહીં એડ કરીશું, ઝીણી સેવ એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું, થોડી ચટણી એડ કરીશું, ગળ્યું દહીં એડ કરીશું, તો તૈયાર છે અહીં આપણી ટેસ્ટી, ચટાકેદાર અને ફક્ત 10 થી 15 મિનિટમાં તૈયાર થઈ જાય તેવી દહીંપૂરીની રેસીપી। તમને જો અમારી દહીંપૂરીની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।